नमस्ते विद्यार्थी मित्रों, अपने धोरण 10 ना विज्ञान विषय ना 16मो प्रकरण नैसर्गिक स्रोतोनु टकाव प्रबंध ना 5मा तासमा आप सौनु हार्दिक स्वागत छे। विद्यार्थी मित्रों, अपने अगाउना तासमा जंगलों अने वन्य जीवना संरक्षण माटे अने तेमाय जंगलों ने लगती व्यक्तिओ विषय बात करी थी कि भाई जंगलों संरक्षण विषय अने व्यवस्थापन विषय जो आपणे वात करता होईए तो पहला आपणे तेनी साथे संकळायेला लोको अने जंगलों पासे जे प्राप्त करता स्त्रोतो विषय जाणवुं खूब ज जरूरी छे। एमां विद्यार्थी मित्रों, आपणे जंगलों ने लगती व्यक्तिओ जेम के स्थानिक लोको जे जंगलनी अंदर तेमज बहारना विस्तारमां रहेता लोको, सरकारी वन विभाग जे जंगलना स्त्रोतोनुं नियमन करे छे, त्रीजू उद्योगपतिओ के जे पोतानी फेक्टरीओमां जरूरी कासो माल जंगलों पासेथी प्राप्त करे छे, अने छेल्ले आपणे वात करी छी वन्य जीव अने प्रकृति प्रेमीओ। अंते आपणे वन्य जीव अने प्रकृति प्रेमीओ विशे वात करी छी कि जे व्यक्तिओने जंगलों पासेथी कोई पण आशा राख्या विना जंगलों पासेथी कोई पण स्त्रोत प्राप्त करता नथी, जेवो वन पर निर्भर नहीं सता पण वन संरक्षण अने वन्य जीवोना संरक्षण माटे कार्यो करता होय छे, व्यवस्थापन अने कायदाओ घड़ता होय छे। प्रकृति प्रेमी अने वन्य जीव प्रेमीओ के जे व्यक्तिओ वन पर निर्भर थता नहीं सता पण तेओ वन्य जीवोना संरक्षण माटे खूब ज महत्वना कार्यो करी रह्या होय छे। विद्यार्थी मित्रों, संरक्षण की शुरुआत जे छे ते सौ प्रथम मोटा प्राणीओ जेम के जंगलों में रहनारा प्राणीओ तेमज जंगली वनस्पतिओना संरक्षण माटेनी शुरुआत सौ प्रथम मोटा प्राणीओ जेम के हाथी, गेंडा, वाघ, चित्ता जेवा मोटा प्राणीओ थी संरक्षण की शुरुआत थई, अने धीमे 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 जैव विविधता ने पूर्ण रूपे संरक्षण करवा माटे खूब ज महत्व आपवामां आव्युं कि जेथी मात्र प्राणीओ ज नहीं, मात्र कोई जंगलनी अमुक वनस्पतिओ ज नहीं, परंतु जंगलना तमाम जैव विविधतानुं संरक्षण करवा माटे खूब ज महत्व आपवामां आव्युं कि भाई जैव विविधतानुं आपणे संरक्षण अने जाळवणी करवी जरूरी छे। विद्यार्थी मित्रों, हूँ तमने कहवा ए मागु छू कि आपणे एवा व्यक्तिओनी सरसा न करवी जोईए कि जे वन तंत्रनो ज एक भाग छे, कि जे वन जंगल तंत्रनो एक भाग छे, कि जे व्यक्ति समुदाय के समाज वन्य जीवोना संरक्षण अने वन्य प्राणीओना संरक्षण माटे बेताब छे, कि जेवो वन्य जीवोना संरक्षण माटे सतत प्रयत्नो करी रह्या छे। सजीवोथी घणा बधा प्रकृति प्रेमीओ सजीवोथी वन्य जीवोना संरक्षण माटे अथाक प्रयत्नो करी रह्या छे। अमने एमानी एक व्यक्ति अथवा तो एक समुदाय छे थारना रणनी सीमा पर रहता राजस्थानना पश्चिममां आवेला बिश्नोई प्रजाति। केवी प्रजाति? बिश्नोई प्रजाति। विद्यार्थी मित्रों, हूँ आज तमने बात करीश बिश्नोई प्रजाति नी के जे जंगलोना संरक्षण माटे वन्य जीवोना संरक्षण माटे पोतानुं बलिदान आपवा माटे पण सक्षम छे। एवी प्रजाति के जे वन्य जीवो अने जंगलोना संरक्षण माटेनी धार्मिक मान्यताओ साथे संकळायेल छे। आ बिश्नोई प्रजाति राजस्थानना पश्चिम विस्तारमां थारना रणनी सीमा पर आवीने वसेली आ बिश्नोई प्रजाति अथवा तो बिश्नोई समुदाय के जे समुदायना व्यक्तिओ मोटा भागे वन्य जीवोना संरक्षण अने प्राणीओनी धार्मिक मान्यताओ साथे संकळायेल छे, अने आ समुदायना व्यक्तिओ सजीवोथी प्रकृति प्रेमी रह्या छे अने प्रकृतिमां रहेला जंगलोना अने प्राणीओना संरक्षण माटे सतत प्रयत्नो करी रह्या छे। हुं त्यांना विषे आज तमने कहेवा
માંગુ છું કે આ બિશ્નોઈ સમુદાયનો જંગલ સંરક્ષણમાં શું ફાળો છે? રાજસ્થાનના એક નાનકડા એવા વિસ્તારમાં રહેતો આ સમુદાય જેની વિશ્વભરમાં નોંધ લેવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, કદાચ તમે જાણતા હશો અમૃતા દેવી બિશ્નોઈ રાષ્ટ્રીય એવોર્ડ કે જે વન્યજીવોના સંરક્ષણ માટે આપવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, આપણા વન તંત્રના ભાગ એવા જંગલોની આસપાસના વિસ્તારમાં રહેતા કેટલાય બધા એવા પ્રકૃતિ પ્રેમીઓ છે કે જે આપણા જંગલોનું સતત સંરક્ષણ કરી રહ્યા છે. અને એમાંની આજ વાત કરું છું બિશ્નોઈ સમુદાયની. કે ભાઈ, ઈસવીસન 1731માં, વિદ્યાર્થી મિત્રો, આજથી ઘણા બધા વર્ષો પહેલા, આજથી લગભગ 350 વર્ષ પહેલા, ઈસવીસન 1731માં રાજસ્થાનના જોધપુરના રાજસ્થાનમાં આવેલા જોધપુરના ખેજરાલી ગામના વતની ખેજરાલી ગામના આ બિશ્નોઈ સમુદાયના વ્યક્તિઓ કે જેને પોતાના ગામની નજીકમાં આવેલા જંગલ વિસ્તારમાં રહેલા ખેજરી નામના વૃક્ષોના સંરક્ષણ માટે, વિદ્યાર્થી મિત્રો સાંભળજો, આ બિશ્નોઈ સમુદાય કે જે જંગલોના સંરક્ષણ માટે પોતાના જીવનું પણ બલિદાન આપી દે છે વૃક્ષો માટે, જંગલોમાં રહેલા વૃક્ષો માટે, કોઈ વ્યક્તિ માટે નહીં વિદ્યાર્થી મિત્રો, વૃક્ષો માટે. એટલા માટે જગ પ્રખ્યાત સમુદાય છે આ બિશ્નોઈ સમુદાય. કે ભાઈ, ઈસવીસન 1731માં રાજસ્થાનના જોધપુરના ખેજરાલી ગામના ખેજરી વૃક્ષોના સંરક્ષણ માટે અમૃતા દેવી બિશ્નોઈ અને તેની સાથેના 363 લોકોએ ખેજરી વૃક્ષોના સંરક્ષણ માટે પોતાના જીવનું બલિદાન આપ્યું. પોતે શહીદ થયા એમ કહી શકાય વિદ્યાર્થી મિત્રો, ખેજરી વૃક્ષોના સંરક્ષણ માટે, ખેજરી વૃક્ષોને બસાવવા માટે પોતાના જીવનું બલિદાન આપ્યું છે આ અમૃતા દેવી બિશ્નોઈ અને તેમની સમુદાયના 363 વ્યક્તિઓએ. એટલા માટે વિદ્યાર્થી મિત્રો, ભારત સરકાર વન સંરક્ષણ કરતા વ્યક્તિઓને અમૃતા દેવી બિશ્નોઈ નેશનલ એવોર્ડથી સન્માનિત કરે છે. એમના નામે વન સંરક્ષણ ઉપર એવોર્ડ આપવામાં આવે છે, અમૃતા દેવી બિશ્નોઈ રાષ્ટ્રીય સંરક્ષણ અથવા તો રાષ્ટ્રીય એવોર્ડ. વિદ્યાર્થી મિત્રો, 1731માં રાજસ્થાનના જોધપુરના ખેજરાલી ગામના બિશ્નોઈ સમુદાયના વ્યક્તિઓએ ખેજરી વૃક્ષોના સંરક્ષણ માટે પોતાના જીવનું બલિદાન આપ્યું. ખેજરી એટલે શું વિદ્યાર્થી મિત્રો આપ જાણો છો? ખીજડો. ખીજડો આપણે સૌ જાણીએ છીએ, ખીજડાને જાણો, ખીજડો વૃક્ષ, ખીજડીઓ, ખીજડીયા મામા આપણે કહીએ છીએ એ ખીજડો. ખેજરીના વૃક્ષો એટલે ખીજડાના વૃક્ષો. તે સમયમાં ખેજરાલી ગામના આ સમુદાયે ખેજરી વૃક્ષોના સંરક્ષણ માટે પોતાનો જીવ ગુમાવી દીધો, જેના કારણે ભારત સરકાર દ્વારા અમૃતા દેવી બિશ્નોઈ નેશનલ એવોર્ડ આપવામાં આવે છે વન સંરક્ષણ માટે. કે વિદ્યાર્થી મિત્રો, અમૃતા દેવી બિશ્નોઈ જે તેમના મુખિયા હતા અને અન્ય 363 વ્યક્તિએ જીવ ગુમાવ્યા, માત્ર ને માત્ર વૃક્ષો માટે જીવ ગુમાવ્યા વિદ્યાર્થી મિત્રો. અને તેના માનમાં ભારત સરકાર વન સંરક્ષણ માટે, વનોના સંરક્ષણ કરતા વ્યક્તિઓને વન સંરક્ષણ માટે અમૃતા દેવી બિશ્નોઈ એવોર્ડ, અમૃતા દેવી બિશ્નોઈ રાષ્ટ્રીય પુરસ્કાર અથવા તો નેશનલ એવોર્ડ એવોર્ડ આપે છે.
विद्यार्थी मित्रों याद रखो, पूछा घनी वार के वन संरक्षण माटे बिश्नोई समुदाय नो फाळो, टूक में समझाओ। वन संरक्षण माटे बिश्नोई समुदाय ना फाळा विषे समझाओ। अमृता देवी बिश्नोई नेशनल एवॉर्ड आपवामां आवे छे। विद्यार्थी मित्रों फरी एक बार कहू छू, विद्यार्थी मित्रों के आपणे वन संरक्षण नी ज्यारे वातो करता होईए त्यारे एवा व्यक्तिओनी पण चर्चा करवी जोईए के जे वन तंत्र नो जे भाग छे, અને તે વ્યક્તિઓ વન સંરક્ષણ અને જંગલોના વ્યવસ્થાપન માટે સતત પ્રયત્નો કરતા હોય છે। જેમ કે રાજસ્થાનમાં રહેલી આ બિશ્નોઈ પ્રજાતિ કે જે સજીવ છે, આ વ્યક્તિઓ પ્રકૃતિ પ્રેમી રહ્યા છે અને જંગલોના સંરક્ષણ માટે પ્રયત્નો કરતા આવ્યા છે। અને ઈસવીસન 1731માં રાજસ્થાનના જોધપુરના ખેજરાની ગામે આ બિશ્નોઈ સમુદાયના વ્યક્તિઓએ એક ખેજરી વૃક્ષોના સંરક્ષણ માટે તેમના મુખી અમૃતા દેવી બિશ્નોઈ અને અન્ય 363 વ્યક્તિઓએ ખેજરી વૃક્ષના સંરક્ષણ માટે પોતાના જીવનું બલિદાન આપ્યું અને તેના માનમાં ભારત સરકાર વન સંરક્ષણ માટે અમૃતા દેવી બિશ્નોઈ નેશનલ એવોર્ડ આપી રહી છે। તો બિશ્નોઈ પ્રજા એટલે શું? તો કે પર્યાવરણના સંરક્ષણ માટે પોતાના પ્રાણ ને પણ ત્યાગી દેનાર પ્રજા એટલે બિશ્નોઈ પ્રજા। કે ભાઈ પર્યાવરણના સંરક્ષણ માટે પોતાના જીવને પણ ગુમાવી દે, પોતાના પ્રાણને ગુમાવી દે, પોતાના જીવનું બલિદાન આપે એ બિશ્નોઈ પ્રજા। અને તેની યાદમાં ભારત સરકાર અમૃતા દેવી બિશ્નોઈ નેશનલ એવોર્ડ આપી રહી છે। વિદ્યાર્થી મિત્રો હવે આવી જ એક બીજી વાત હું તમને કરું, પણ તે પહેલા હું તમને એ કહેવા માંગુ છું કે જે વિદ્યાર્થી મિત્રો સ્થાનિક લોકો દ્વારા જે જંગલોની આસપાસ કે જંગલની અંદર રહેનારા સ્થાનિક લોકો છે, એ સ્થાનિક લોકો દ્વારા જે જંગલની પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, જે જંગલનો ઉપયોગ કરવામાં આવે છે, તેના લીધે જંગલોને કોઈ નુકસાન થતું નથી। ફરી એકવાર કહું છું, જંગલોનો જે પરંપરાગત રીતે ઉપયોગ થતો રહ્યો છે તે ઉપયોગથી જંગલોને કોઈ નુકસાન થતું નથી। જંગલોના સંરક્ષણ માટે તે પ્રવૃત્તિઓ બંધ કરવી ન જોઈએ, કારણ કે તેના લીધે તેનાથી વિપરીત જંગલોને નુકસાન થશે। કે ભાઈ જંગલોના પરંપરાગત ઉપયોગની રીતોના વિરુદ્ધ પૂર્વાગ્રહનો કોઈ ખાસ આધાર નથી। કે ભાઈ ફરી આ વાક્યને હું તમને સમજાવવા માંગુ છું કે જંગલોના પરંપરાગત ઉપયોગોની રીતોનો અથવા તો રીતોની વિરુદ્ધ પૂર્વાગ્રહનો કોઈ ખાસ આધાર નથી। ભારત સરકારે પોતાના અભ્યાસ પરથી આ વાક્ય તારવ્યું છે કે જંગલોનો પરંપરાગત રીતે ઉપયોગ કરતા હોય અને તેની વિરુદ્ધમાં કોઈ પૂર્વાગ્રહ બાંધીએ તો તેના લીધે સંરક્ષણમાં કોઈ ખાસ આધાર રહેતો નથી। પૂર્વાગ્રહ એટલે શું? વિદ્યાર્થી મિત્રો હું તમને સાદી ભાષામાં કહું તો કોઈ સ્થાનિક લોકો દ્વારા જંગલોનો ઉપયોગ થતો હોય, જંગલોમાં રહેલા બળતણ લાકડાનો ઉપયોગ કરતા હોય, સારાનો ઉપયોગ કરતા હોય અને આપણે એ પ્રવૃત્તિ બંધ કરી દઈએ। કોઈ સ્થાનિક લોકો છે એ જંગલોની ડાળીઓ કાપે છે કે જંગલોનું ઘાસ જે છે એ ઘેટા બકરાને સરાવે છે, આપણે એ પ્રવૃત્તિ બંધ કરી દઈએ કે ભાઈ નહીં, એના લીધે જંગલોને નુકસાન થાય, તમે ઘેટા બકરા સરાવવા માટે જંગલોમાં ન આવતા। તો એ આપણે શું કર્યું કહેવાય? તો કે પરંપરાગત રીત, પરંપરાગત ઉપયોગની રીતોની વિરુદ્ધ પૂર્વાગ્રહ રાખ્યો, એટલે કે આપણે એને ના પાડી દીધી ભાઈ જંગલમાં તમે જે આ સારા ઘેટા બકરા કે ભેંસો સરાવવા માટે આવો છો, ડાળી પાંદડાઓ કાપવા માટે જે આવો છો એ હવે તમે ન આવતા, કારણ કે એના લીધે અમારા જંગલોને નુકસાન થાય, એવું આપણે જો માનતા હોઈએ તો એ ખોટું છે। વિદ્યાર્થી મિત્રો એક અભ્યાસ પરથી ભારત સરકારે નક્કી કર્યું છે કે જંગલોનો પરંપરાગત રીતે ઉપયોગ કરતા હોય અને તેની રીતનો વિરુદ્ધ આપણે જો કોઈ પૂર્વાગ્રહ બાંધીએ તો એના લીધે જંગલોનું સંરક્ષણ થતું નથી, તે પૂર્વાગ્રહનો કોઈ ખાસ આધાર રહેતો નથી। ઉદાહરણ સ્વરૂપે વિદ્યાર્થી મિત્રો હું તમને સમજાવું તો તમે વધારે સમજો, જેમ કે
हिमालयन राष्ट्रीय उद्यान शू हिमालय राष्ट्रीय उद्यान अने जरा संरक्षित विस्तार में आल्पाइन ना जंगलो से आल्पाइन एक लांबा प्रकार नो थतु घास से कि जे घेटा बकराओ ते सरी सके अने पोताना सारा तरीके तेनो उपयोग करी सके घेटा बकरा ने सरावा माटे नो सारो त्यांथी प्राप्त थई सके तेवो लांबा प्रकार नो एक घास आल्पाइन आ आल्पाइन ना जंगलो से हिमालय राष्ट्रीय उद्यान हिमालय राष्ट्रीय उद्यान ना संरक्षित विस्तार मा आल्पाइन ना जंगल के भाई प्रत्येक वर्षे भरवाड़ो पोताना घेटा बकराओं ने ग्रीष्म ऋतु मा घाटीओ माथी आ आल्पाइन जंगलों मा सरावा माटे लावे जेना लीधे ग्रीष्म ऋतु मा आ भरवाड़ो ने पोताना घेटा बकराओ माटे नो सारो आ आल्पाइन ना घास माथी मळी रहे फरी एक वार कहूसु के भाई हिमालय राष्ट्रीय उद्यान ना संरक्षित विस्तार मा आवेला आल्पाइन जंगलो जे प्रत्येक वर्षे तेना विस्तार मा रहता भरवाड़ो घेटाओ ने घाटीओ माथी आ विस्तार मा सरावा माटे लावे छे। हवे छू केवु तो के आ विस्तार ने राष्ट्रीय उद्यान तरीके जाहिर करवामां आव्यो आ विस्तार ने राष्ट्रीय उद्यान तरीके जाहिर करवामां आव्यो जेना लीधे આજે ઘેટા બકરાને સરાવવાની જે પ્રવૃત્તિ હતી પ્રવૃત્તિ બંધ કરવામાં આવી શું થયું તો કે ભાઈ હવે તમે ભરવાડો અહીં ઘેટા બકરાને સરાવવા માટે લાવી શકો નહીં કારણ કે આલ્પાઇન જંગલો જે છે એનો રાષ્ટ્રીય ઉદ્યાનમાં સમાવેશ કરવામાં આવેલો છે કે જ્યાં તમે ઘેટા બકરાને સરાવવા પર સંપૂર્ણપણે પ્રતિબંધ હોય છે તો બન્યું શું વિદ્યાર્થી મિત્રો આપણે એવું ધાર્યું કે ભાઈ આલ્પાઇન જંગલોનું જે સારો છે એ આલ્પાઇન ઘાસ જે છે એનો સારો તરીકે ઉપયોગ કરતા હતા ઘેટા બકરાઓ આપણે એ ઘેટા બકરાઓને રોકી દીધા જેથી જંગલોનું સંરક્ષણ થઈ ગયું એમ નહીં વિદ્યાર્થી મિત્રો વિપરીત થયું શું થયું તો કે આલ્પાઇનના જંગલોમાં ઘેટા બકરાને સરાવવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો જેથી જે આલ્પાઇનનું જે ઘાસ જે છે એની લંબાઈ વધતી ગઈ કારણ કે એને કોઈ સારે એવું તો હતું ને એને કોઈ ખાય એવું હતું ને તો કે આલ્પાઇન ઘાસની લંબાઈ વધતી ગઈ અને એટલી બધી લંબાઈ વધી કે આલ્પાઇન ઘાસ જમીન પર ઢળી પડ્યું શું થયું વિદ્યાર્થી મિત્રો એ ઘાસ જે છે એ પોતાની ઊંચાઈના લીધે જમીન પર ઢળી પડ્યું અને બીજું નવું જે આલ્પાઇન ઘાસ જે છે એની વૃદ્ધિ એકદમ અટકી ગઈ જેના લીધે આલ્પાઇન જંગલોની વૃદ્ધિ ત્યાં ને ત્યાં અટકી ગઈ વિદ્યાર્થી મિત્રો તો આ અભ્યાસ પરથી ભારત સરકાર સમજી ગઈ કે ભાઈ આવું કરવું જોઈએ નહીં કે ભાઈ જંગલોનો જે પરંપરાગત રીતે ઉપયોગ થઈ રહ્યો છે એ ઉપયોગ થવા દેવો જોઈએ જેના લીધે જંગલોનું સંરક્ષણ થઈ રહ્યું છે નહીં કે તે ઉપયોગની રીતની વિરુદ્ધ કોઈ પૂર્વાગ્રહ બાંધવામાં આવે તો જંગલોનું સંરક્ષણ થાય પરંતુ જંગલોને નુકસાન થશે ફરી એકવાર કહું છું કે જંગલોના પરંપરાગત ઉપયોગની રીતોની વિરુદ્ધ પૂર્વાગ્રહનો કોઈ ખાસ આધાર નથી મતલબ કે જંગલોનો જે રીતે ઉપયોગ થઈ રહ્યો છે સ્થાનિક લોકો દ્વારા તે જ રીતે ઉપયોગ થવા દેવો જોઈએ આપણે તેને નુકસાન કરાવવું જોઈએ નહીં જેમ કે હિમાલય રાષ્ટ્રીય ઉદ્યાનના સંરક્ષિત વિસ્તારમાં રહેલા આલ્પાઇન જંગલો કે જે તે વિસ્તારના ભરવાડો પ્રત્યેક વર્ષે ગ્રીષ્મ ઋતુમાં પોતાને ઘેટાઓને સરાવવા માટે આ જંગલોમાં લાવતા હતા પરંતુ તેને જ્યારે રાષ્ટ્રીય ઉદ્યાન તરીકે જાહેર કરવામાં આવ્યું ત્યારે આલ્પાઇન જંગલોમાં સરાવવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો જેથી તો કે વિપરીત આલ્પાઇન જંગલોમાં રહેલા આલ્પાઇનના ઘાસની લંબાઈ વધતી ગઈ અને એક સમયે જમીન પર ઢળી પડ્યા જેના લીધે નવા ઘાસનો વિકાસ એકદમ અટકી ગયો જેના પરથી આપણે સમજવું જોઈએ કે જંગલોના પરંપરાગત ઉપયોગોની રીતોની વિરુદ્ધ કોઈ પૂર્વાગ્રહનો કોઈ ખાસ આધાર રહેતો નથી વિદ્યાર્થી મિત્રો આપણે સ્થાનિક લોકો જે છે એને જંગલોનો ઉપયોગ કરવાની ના ન પાડવી જોઈએ કારણ કે સ્થાનિક લોકો જંગલોની દરેક બાબતોને સમજી અને યોગ્ય રીતે યોગ્ય વ્યવસ્થાપન સ્વરૂપે ઉપયોગ કરતા હોય છે જરૂર કોને છે વિદ્યાર્થી મિત્રો તો કે જંગલોનું વ્યવસ્થાપન માટે જરૂર છે ઔદ્યોગિક લોકોને ઔદ્યોગિક વિસ્તારો કે ધીમે ધીમે જંગલોની સંપૂર્ણ કટાઈ કરી ઔદ્યોગિક વિસ્તારોનું પ્રમાણ વધારવામાં આવી રહ્યું છે બીજા નંબરે બંધો બાંધવામાં આવે છે તો એ વિસ્તારમાં રહેલા જંગલો ડૂબમાં સાયા જાય છે અને જંગલોનું પ્રમાણ નહિવત બને છે એ વિસ્તારમાં
तो विद्यार्थी मित्रों जरूर तेवा लोकोने छे के जे जंगलोनो संपूर्णपणे नाश करी रह्या छे। ઉડતાના સ્થાનિક લોકો તો જંગલોનું સંરક્ષણ અને જંગલોનો યોગ્ય વ્યવસ્થિત રીતે ઉપયોગ કરી રહ્યા છે। વિદ્યાર્થી મિત્રો કે ભાઈ ઔદ્યોગિક વિસ્તારો વધારવા માટે જે જંગલોની બેફામ કાપણી થાય છે, બંધો ઊંચા લઈ જવા માટે જંગલો જે ડૂબમાં જાય છે તે ઘટાડવાની જરૂર છે। વિદ્યાર્થી મિત્રો આવી જ રીતે વિદ્યાર્થી મિત્રો હું તમને એક ત્રીજી વાત કરું કે ભાઈ હિમાલયના ઉચ્ચ પર્વત શ્રેણીમાં રહેતા ગઢવાલના રેની ગામના વ્યક્તિઓ કે જેને સિપકો આંદોલનની શરૂઆત કરી। વિદ્યાર્થી મિત્રો સિપકો આંદોલન ઈસવીસન 1970માં થયેલું સિપકો આંદોલન જે દેશભરમાં જાણીતું છે અને દેશભરમાં ઝડપથી પ્રસિદ્ધ થયું હોય તેવું આ સિપકો આંદોલન સ્થાનિક લોકો દ્વારા જંગલોના સંરક્ષણ કરવા માટેની આ બધી બાબતો છે કે જેના લીધે તમે વાકેફ થાવ કે સ્થાનિક લોકો જંગલોને નુકસાન નહીં પરંતુ તેમનું સંરક્ષણ કરે છે। વિદ્યાર્થી મિત્રો સિપકો આંદોલનનું એક બીજું પણ નામ છે વૃક્ષોને ભેટવા માટેની સરોવર અથવા તો વૃક્ષોને ભેટવાની સરોવર। વિદ્યાર્થી મિત્રો આવું નામ શા માટે પાડવામાં આવ્યું તો હું તમને કહેવા માંગુ સિપકો આંદોલન ઈસવીસન 1970માં થયેલું આ સિપકો આંદોલન કે ભાઈ હિમાલયની પર્વત શ્રેણીની ઊંચી પર્વત શ્રેણીના ગઢવાલના રેની ગામમાં રહેતા વ્યક્તિઓ કે જેના આસપાસના વિસ્તારમાં જંગલો હતા તે લોકો જંગલોમાંથી વૃક્ષોની ડાળીઓ પર્ણો અને યોગ્ય પરિબળો કાપીને જંગલોનો ઉપયોગ કરતા હતા પણ તેઓ જંગલોને કોઈ વધારે નુકસાન કરતા નહોતા। મેં કીધું જંગલોની જે વૃક્ષો છે એ વૃક્ષોની ડાળીઓ કે પર્ણોનો ઉપયોગ કરતા હતા, તેઓ વૃક્ષોને જડમૂળમાંથી કાપતા નહોતા। હવે બને છે એવું કે ભાઈ ગઢવાલના રેની ગામના જે વ્યક્તિઓ છે એ જંગલની નજીકના વિસ્તારમાં રહેતા હતા અને ઘણા બધા ઔદ્યોગિક માલિકો દ્વારા આ આંદોલનની શરૂઆત કઈ રીતે થઈ તો કે ભાઈ જંગલની નજીકમાં રહેતા આ વ્યક્તિઓને જંગલથી દૂર કરવાની નીતિના પરિણામે આ સિપકો આંદોલનની શરૂઆત થઈ કે ભાઈ આ જે વ્યક્તિઓ છે એ જંગલોની પડખે પોતાના નિવાસ સ્થાનો હતા, જંગલોના નજીકના વિસ્તારમાં આ વ્યક્તિઓ રહેતા હતા। આ વ્યક્તિઓને જંગલોથી દૂર કરવા માટે જ્યારે નીતિ રચવામાં આવી તો તેના વિરુદ્ધમાં આ વ્યક્તિઓએ સિપકો આંદોલનની શરૂઆત કરી કે ભાઈ આ જંગલીય વિસ્તારના જે માલિકો છે એ જંગલીય વિસ્તારના જે માલિકો છે એ માલિકોએ આ જંગલના વૃક્ષોને કાપવા માટે કોન્ટ્રાક્ટરોને અધિકાર આપ્યો। આજે ગઢવાલના રેની ગામમાં જે વ્યક્તિઓ રહેતા હતા એ વ્યક્તિઓના નિવાસ સ્થાનની નજીકના વિસ્તારમાં જે જંગલ હતું એ જંગલથી આ લોકોને દૂર કરવા માટે તેમને નીતિઓ ઘડી પરંતુ આ લોકો જંગલોથી દૂર ગયા નહીં તો જંગલના વૃક્ષોના માલિકોએ કોન્ટ્રાક્ટરોને આ વૃક્ષોને કાપી નાખવા માટેનો અધિકાર આપ્યો કે ભાઈ આ રેની ગામના જે વ્યક્તિઓ છે અને તેમના વિસ્તારમાં જે જંગલ છે એ જંગલના તમામ વૃક્ષોને કાપી નાખવામાં આવે, કોન્ટ્રાક્ટરોને અધિકાર આપ્યો એટલા માટે કોન્ટ્રાક્ટરો મજૂરો સાથે એક દિવસ આ વૃક્ષો કાપવા માટે જંગલમાં આવે છે તો આ રેની ગામના વ્યક્તિઓ દ્વારા તેમની સાથે વાદ વિવાદ સર્જાય છે જેના લીધે કોન્ટ્રાક્ટરોને આ વૃક્ષો કાપવા દેતા નથી અને કોન્ટ્રાક્ટરો વૃક્ષો કાપ્યા વિના પાછા જાય છે અને પછી એક દિવસ નક્કી કરી વૃક્ષોના માલિકો કોન્ટ્રાક્ટરો અને મજૂરો એક દિવસ નક્કી કરી જંગલમાં વૃક્ષો કાપવા માટે આવે છે અને બને છે એવું કે તે દિવસે ગામમાં એક પણ પુરુષ હાજર નથી હોતો। વિદ્યાર્થી મિત્રો સાંભળજો, સિપકો આંદોલન વૃક્ષોને ભેટવાની સરોવર ઈસવીસન 1970માં ફરી એકવાર કહું છું
કે જંગલોની નજીકમાં રહેતા વ્યક્તિઓને જંગલોથી દૂર કરવાની નીતિના પરિણામે આ સિપકો આંદોલનની શરૂઆત થઈ. કે ભાઈ જંગલના વૃક્ષોના માલિકોએ કોન્ટ્રાક્ટરોને વૃક્ષો કાપવા માટે અધિકાર આપ્યો. જ્યારે આ કોન્ટ્રાક્ટરો પોતાના મજૂરો સાથે વૃક્ષો કાપવા માટે જંગલમાં જાય છે તો ગામના વ્યક્તિઓ દ્વારા તેની સાથે ઘર્ષણ અને વિવાદ સર્જાય છે, જેના લીધે કોન્ટ્રાક્ટરોને જંગલ કાપવા દેતા નથી. પણ પછી એક દિવસ નક્કી કરી માલિકો, કોન્ટ્રાક્ટરો અને મજૂરો એક સાથે વૃક્ષો કાપવા માટે જંગલમાં આવે છે. બને છે એવું તો કે તે દિવસે ગામમાં એક પણ પુરુષ હાજર નથી હોતો, પરંતુ તે ગામના ગામની નીડર સ્ત્રીઓ કે દરેક સ્ત્રીઓ કોઈ પણ પ્રકારનો ભય રાખ્યા વિના પોતાના ઘરેથી નીકળી વૃક્ષો જે છે જંગલોમાં રહેલા વૃક્ષોને ભેટી પડે છે અને વૃક્ષોની ચારે ફરતે વૃક્ષોને ભેટી પડે છે અને મજૂરોને વૃક્ષો કાપતા અટકાવે છે. વિદ્યાર્થી મિત્રો, આ વૃક્ષોને બચાવવા માટે વૃક્ષોની ચારે ફરતે ભેટી પડતા હોવાના લીધે આ આંદોલનને સિપકો આંદોલન અથવા તો વૃક્ષોને ભેટવાની ચળવળ તરીકે પણ ઓળખવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, મજૂરો જ્યારે વૃક્ષો કાપવા માટે આવે છે ત્યારે મજૂરોને વૃક્ષો કાપતા અટકાવવા માટે પોતે સ્ત્રીઓ નિર્ભય બનીને વૃક્ષોને ભેટી પડે છે કે જેના લીધે મજૂરો જે છે એ વૃક્ષો પર પ્રહાર કરી શકે નહીં, વૃક્ષોને કાપી શકે નહીં. અને આ રીતે વૃક્ષોને ભેટી પડતા હોવાના લીધે આંદોલનને સિપકો આંદોલન અથવા તો વૃક્ષોને ભેટવાની ચળવળ તરીકે ઓળખવામાં આવે છે. અને એ પછી વિદ્યાર્થી મિત્રો, ભારત સરકારને પણ તેની માટે પુનઃ વિચારણા કરવા માટે લાસાર બનાવવામાં આવે છે અને એ વૃક્ષો કાપવાની મનાઈ ફરમાવવામાં આવે છે. આ છે વિદ્યાર્થી મિત્રો વન્ય જીવોનું સંરક્ષણ કરતા સ્થાનિક લોકો કે જે પોતાના જીવને પણ જોખમમાં મૂકીને વન્ય જીવો અને જંગલોનું સંરક્ષણ કરે છે. જ્યારે ઘણા બધા એવા ઔદ્યોગિક એકમના વેપારીઓ અને ઘણા બધા એવા વ્યક્તિઓ દ્વારા જંગલોનો બેફામ નુકસાન થઈ રહ્યું છે તો તેની સામે આવા વનતંત્રના સ્થાનિક લોકો દ્વારા વન્યજીવો અને જંગલોનું સરળતાથી સંરક્ષણ થઈ રહ્યું છે. વિદ્યાર્થી મિત્રો, આજે તમે અમૃતા દેવી બિશ્નોઈ પ્રજાજી અને ચિપકો આંદોલન આ બંને વિશે તમે સમજ્યા છો. વિદ્યાર્થી મિત્રો, યાદ રાખજો આ બંનેમાંથી કોઈ પણ એક વિશે પૂછાય છે. ટૂંકમાં સમજાવો ચિપકો આંદોલન અથવા તો અમૃતા દેવી બિશ્નોઈ કે જે વન સંરક્ષણ માટેનો પોતાનો ફાળો જે છે એના વિશે ટૂંકમાં સમજાવો, એવા પ્રશ્નો પૂછાતા હોય છે. હવે વિદ્યાર્થી મિત્રો, જંગલોનું સંરક્ષણ કરવું શા માટે જરૂરી છે? જંગલો આપણને એવા તે કઈ રીતે ઉપયોગી બને છે તો એના માટે આપણે જંગલોની અગત્યતા વિશે આપણે વાત કરીએ કે ભાઈ જંગલો આપણને કઈ કઈ રીતે ઉપયોગી છે કે જેથી તેનું આપણે સંરક્ષણ કરવું જોઈએ. કે ભાઈ જંગલોની અગત્યતા જણાવો. જંગલોની અગત્યતા જણાવો. કે ભાઈ જંગલોનું અને વન્યજીવોનું સંરક્ષણ કરવું શા માટે જરૂરી છે, એના માટે આપણે એના ઉપયોગો ભણવા જરૂરી છે. એના ઉપરથી આપણને ખબર પડે કે નહીં, જંગલોનું સંરક્ષણ કરવું જરૂરી છે. જંગલોની અગત્યતા, તો કે જંગલો એ ખૂબ જ કિંમતી સ્ત્રોતો છે. જંગલોમાંથી આપણને ખોરાક, બળતણ, સારો, ઇમારતી લાકડું, મધ, ગુંદર, રબર, લાખ, ઔષધિઓ વગેરે પ્રાપ્ત થતું હોય છે, જેના લીધે જંગલો ખૂબ જ ઉપયોગી સ્ત્રોતો છે. જેમાંથી વન્ય પ્રાણીઓને પોતાનો ખોરાક તેમજ પાલતુ પ્રાણીઓને પોતાનો સારો ઇમારતી લાકડું બળતણ મધ ગુંદર
लाख, रबर, औषधि वगैरह मळे छे। बीजू तो के जंगलों माथी मळतो वास झूपड़ीना टेका बनावा माटे अने खोराकनो संग्रह करवा माटेनी टोपलीओ बनावा माटे उपयोगी बने छे। जंगलों माथी मळतो वास ए झूपड़ीना टेका बनावा खोराकना संग्रह माटेनी टोपली बनावा उपयोगी बने छे। तो के जंगलो वरसाद लावे, वृक्षो वावो वरसाद लावो, आप सवे सांभळ्युं छे। ऋतु चक्रनुं नियमन करे छे, आबोहवानुं नियमन करे छे अने भारे वरसादथी थता भूमिना धोवाणने पण अटकावे छे। फलद्रુપતામાં પણ વધારો કરવા માટે જંગલો અગત્યતા ધરાવે છે। ભાઈ વરસાદના વરસાદની નિયમિતતા ऋतु चक्र नियमितता तेमज वरसाद नियमितता ऋतु चक्र नियमितता तेमज भूमिनी फलद्रुपता वधारवा જંગલો અગત્યના છે। અને મુખ્યત્વે ભાઈ જંગલો આની તો કેટલા ઉપયોગો છે, જંગલો અસંખ્ય વનસ્પતિઓ અને પ્રાણીઓના કુદરતી વસવાટ સ્થાન છે। વિદ્યાર્થી મિત્રો, જંગલો આપણને ખૂબ જ ઘણી બધી રીતે ઉપયોગી છે। જેમ કે જંગલો ખૂબ જ કિંમતી સ્ત્રોતો છે, જેમાંથી ખોરાક, સારો, ઇમારતી લાકડું, બળતણ, મધ, ગુંદર, લાખ, રબર, ઔષધિ વગેરે પ્રાપ્ત થાય છે। જંગલોમાંથી મળતું વાસ એ ઝૂંપડીના ટેકા બનાવવા માટે તેમજ ખોરાકના સંગ્રહ માટેની ટોપલી બનાવવા માટે ઉપયોગી બને છે। તેમજ વરસાદની નિયમિતતા, ઋતુચક્રની નિયમિતતા અને ભૂમિની ફળદ્રુપતા વધારવા માટે જંગલો અગત્યના સ્ત્રોત છે। તેમજ આ મુખ્યત્વે જંગલો અસંખ્ય વનસ્પતિઓ અને પ્રાણીઓના કુદરતી નિવાસસ્થાન છે। ઘણા બધા એવા સૂક્ષ્મ જીવો અને નાના મોટા પ્રાણીઓ કે જેનું વસવાટ સ્થાન જંગલો છે, એટલા માટે આપણે જંગલોનું સંરક્ષણ કરવું ખૂબ જ જરૂરી છે। હજી આગળ વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ કે વન આચ્છાદન ઘટવાથી કઈ કઈ સમસ્યાઓ ઉત્પન્ન થશે। જંગલોના પ્રમાણ ઘટવાથી, જંગલોની વનસ્પતિઓના પ્રમાણ ઘટવાથી કઈ કઈ સમસ્યાઓ ઉત્પન્ન થશે એના પરથી તમે સમજશો કે હા, જંગલોનું સંરક્ષણ કરવું ખૂબ જ જરૂરી છે। વિદ્યાર્થી મિત્રો આપણે આગળનો પ્રશ્ન જોઈએ। વન આચ્છાદન ઘટવાથી કઈ કઈ સમસ્યાઓ ઉત્પન્ન થાય? વિદ્યાર્થી મિત્રો આપણે જંગલોને ખૂબ જ હળવામાં લઈએ છીએ, પરંતુ નહીં, જંગલો જે છે એ આપણને ખૂબ જ વધારે માત્રામાં ઉપયોગી છે અને એનો યોગ્ય ઉપયોગ થકી રહે તે માટે તેનું યોગ્ય વ્યવસ્થાપન પણ કરવું જરૂરી છે। કે ભાઈ વન આચ્છાદન ઘટવાથી કઈ સમસ્યાઓ ઉત્પન્ન થશે?
વિદ્યાર્થી મિત્રો આના પછી જંગલોની અગત્યતા અને જંગલોની નુકસાન કરવાથી ઉત્પન્ન થતી સમસ્યાઓ આ બંને ઉપરથી તમને ખબર પડશે કે નહીં જંગલોનું સંરક્ષણ કરવું તો જરૂરી છે. પહેલું વિદ્યાર્થી મિત્રો, જો વન આચ્છાદન ઘટે, જંગલોનું પ્રમાણ વૈશ્વિક લેવલે કે દેશ લેવલે ઘટે તો પ્રાદેશિક અને વૈશ્વિક આબોહવાકીય ફેરફાર સર્જાય છે. પહેલા તો વિદ્યાર્થી મિત્રો, જે આપણા ઋતુચક્ર છે, જે આપણી આબોહવા છે, જે આપણા તાપમાન છે, તેમાં ફેરફાર સર્જાય છે. અને આ આબોહવામાં ફેરફાર સર્જાતો હોવાના લીધે ઘણા બધા સજીવોને આ પૃથ્વી પર જીવવું ખૂબ જ અઘરું લાગે છે. તો પહેલું વિદ્યાર્થી મિત્રો, વન આચ્છાદન ઘટવાથી પ્રાદેશિક અને વૈશ્વિક આબોહવાકીય ફેરફાર સર્જાય છે. આ આબોહવામાં વાતાવરણમાં ફેરફાર થાય છે. બીજું તો કે વરસાદનું પ્રમાણ ઘટે છે. શું થાય છે? વરસાદનું પ્રમાણ ઘટે છે. વરસાદનું પ્રમાણ ઘટે છે. વિદ્યાર્થી મિત્રો, આપણે સૌ જાણીએ છીએ, અગાઉ જ મેં આ સ્લોગન બોલ્યો તો, વૃક્ષો વાવો વરસાદ લાવો. વૃક્ષોના પ્રમાણ ઓછાવાના લીધે વરસાદનું પ્રમાણ પણ ઘટશે, જેના લીધે પાણીની અછત પણ ઊભી થાય એમ છે. અને ત્રીજું વિદ્યાર્થી મિત્રો, ખૂબ જ જરૂરી, વૃક્ષો પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દરમિયાન પોતાની જાતીય ખોરાક બનાવે છે અને તે દરમિયાન કાર્બન ડાયોક્સાઇડ વાયુનું શોષણ કરે છે, જે આપણા માટે ઝેરી છે. આ કાર્બન ડાયોક્સાઇડ વાયુનું શોષણ કરે છે વનસ્પતિઓ. પણ વન આચ્છાદન ઘટે તો પૃથ્વી પર કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ વધશે. અને આ કાર્બન ડાયોક્સાઇડના વધારા પ્રમાણના લીધે વૈશ્વિક તાપમાનમાં વધારો થશે. શું થશે? વૈશ્વિક તાપમાનમાં વધારો થશે. અને ગ્રીન હાઉસ અસર આપણે સૌ જાણીએ છીએ વિદ્યાર્થી મિત્રો, એ ગ્રીન હાઉસ અસર પણ સર્જાય છે. એટલા માટે આપણે જંગલોનું સંરક્ષણ કરવું ખૂબ જ જરૂરી છે. વિદ્યાર્થી મિત્રો, હવે કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ વધવાથી વૈશ્વિક તાપમાનમાં વધારો થાય છે. તેમજ ગ્રીન હાઉસ અસર જોવા મળે છે. ગ્રીન હાઉસ અસર સર્જાય છે. વિદ્યાર્થી મિત્રો, આનાથી બચવા માટે આપણે વૃક્ષોનું સંરક્ષણ કરવું ખૂબ જ જરૂરી છે. જંગલોના સંરક્ષણ કરવું ખૂબ જ જરૂરી છે. આગળ વિદ્યાર્થી મિત્રો, કે ભાઈ વરસાદથી થતા ભૂમિના ધોવાણને વૃક્ષો દ્વારા અટકાવી શકાય, પણ જો વૃક્ષોનું પ્રમાણ ઓછું હોય છે તો ભૂમિનું ધોવાણ વધે છે અને એના લીધે ભૂમિની ફળદ્રુપતામાં પણ ઘટાડો થાય છે. તો કે વરસાદના લીધે થતું ભૂમિનું ધોવાણ વધે છે, જેથી ભૂમિની ફળદ્રુપતા ઘટે છે. કે ભાઈ વરસાદના લીધે ભૂમિનું ધોવાણ વધે છે અને સાથે સાથે તેની ફળદ્રુપતા ઘટી જાય છે. કારણ કે ભૂમિનું ધોવાણ થવાથી તેના ઉપરના સ્તરમાં રહેલું ફળદ્રુપ સ્તર પાણી સાથે વહી જાય છે અને નીચેની ઉજ્જળ ભૂમિ કે જેની ફળદ્રુપતા ઓછી હોય છે. અને એનાથી પણ આગળ વિશેષ વિદ્યાર્થી મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે દરેક સજીવ ઉર્જા ક્યાંથી પ્રાપ્ત કરે છે? વનસ્પતિઓ પાસેથી. કારણ કે વનસ્પતિઓ જે છે એ આપણા પોષક સ્તરના પ્રથમ પોષક પ્રાથમિક પોષક સ્તરના ઉત્પાદકો જે છે. કારણ કે ઉત્પાદકો સૂર્યમાંથી ઉર્જા પ્રાપ્ત કરે છે. ઉત્પાદકોમાંથી ઉપભોગીઓ અને ઉચ્ચ પ્રાથમિક ઉપભોગીઓ, દ્વિતીય પ્રકારના ઉપભોગીઓ અને તૃતીય પ્રકારના ઉપભોગી પ્રાણીઓ જે છે, અથવા તો તૃણાહારી માંસાહારી અને ઉચ્ચ માંસાહારી પ્રકારના જે પ્રાણીઓ છે, એ પોષણ મેળવે છે, એ ઉર્જા મેળવે છે. પણ ઉર્જાની શરૂઆત ક્યાંથી થાય છે? વનમાં રહેલા વનસ્પતિઓ અથવા તો જંગલોમાંથી. તો કે આ જંગલોનું પ્રમાણ ઘટશે
तो के आहार कड़ी जैसे ई अनियमित बन छे, अने आहार कड़ी जो अनियमित बने तो घना बधा प्राणी वो नाश प्राय अथवा तो लुप्त थई जाय से, એટલે જંગલોનું પ્રમાણ ઘટવાથી શું થાય છે તો કે પોષક સ્તરની આહાર કડીમાં વિક્ષેપ ઉભો થાય, આહાર કડીમાં વિક્ષેપ ઉભો થાય જેથી ઘણા બધા પ્રાણીઓ नाश प्राय के लुप्त थाय छे, कारण के आपणे सौ जाणीए छीए के जंगलों में रहेली वनस्पतिओ अने नाना मोटा प्राणीओ जे छे एमां वनस्पतिओ प्राथमिक पोषक स्तरना उत्पादको जे छे एमांथी मोटा भागना सजीवो जे छे पोषण मेळवता होय छे। વન આચ્છાદન ઘટવાથી વનસ્પતિઓનું પ્રમાણ ઘટે, નાના મોટા પ્રાણીઓનું પ્રમાણ ઘટે, જ્યારે જે બીજા ઘણા બધા પ્રાણીઓ નાશ પ્રાય અથવા તો લુપ્ત થઈ જાય છે, સાથે સાથે આપણા પોષક સ્તરમાં પણ ઘણો બધો સુધારો ફેરફાર થાય છે અને આપણને ઘણું બધું નુકસાન કરી બેસે છે। એટલા માટે આપણે જંગલોનું સંરક્ષણ કરવું ખૂબ જ જરૂરી છે, નહીતર આવી અઢળક સમસ્યાઓ જે છે ઉત્પન્ન થાય છે। વિદ્યાર્થી મિત્રો ફરી એકવાર કહું છું કે ભાઈ વન આચ્છાદન ઘટવાથી કઈ કઈ સમસ્યાઓ ઉત્પન્ન થાય, તો કે પ્રાદેશિક અને વૈશ્વિક આબોહવાકીય ફેરફાર સર્જાય, વરસાદનું પ્રમાણ ઘટે, કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ વધવાથી વૈશ્વિક તાપમાનમાં વધારો થાય, તેમજ ગ્રીન હાઉસ અસર સર્જાય છે, વરસાદના લીધે થતું ભૂમિનું ધોવાણ વધે છે જેથી ભૂમિની ફળદ્રુપતા ઘટે છે, અને પોષક સ્તરે આહાર કડીમાં વિક્ષેપ સર્જાય છે જેથી ઘણા બધા પ્રાણીઓ નાશ પ્રાય અથવા તો લુપ્ત થઈ જાય છે। વિદ્યાર્થી મિત્રો આપણા નિવસન તંત્રમાં પણ ઘણી બધી સંતુલ્યતા ખોરવાઈ જાય છે, નિવસન તંત્ર અસંતુલ બને છે। કારણ તો કે હમણાં જ મેં આગળ વાત કરી જંગલોની અગત્યતામાં કે ભાઈ જંગલો એ ઘણી બધી વનસ્પતિઓ અને પ્રાણીઓના કુદરતી નિવાસ સ્થાન છે। હવે જો આ જંગલો જ ન હોય તો તે બધા પ્રાણીઓ ક્યાં રહેવા જશે, એટલા માટે નિવસન તંત્રમાં પણ ઘણો બધો વિક્ષેપ સર્જાય છે। વિદ્યાર્થી મિત્રો આજે આપણે જંગલોના સંરક્ષણ માટે અમૃતા દેવી બિશ્નોઈ અને બિશ્નોઈ પ્રજાતિની તેમજ જંગલોના પરંપરાગત ઉપયોગની રીતોની વિરુદ્ધ પૂર્વાગ્રહ બાંધવાનો કોઈ ખાસ આધાર નથી રહેતો, સિપકો આંદોલન તેની વાત કરી, અને છેલ્લે જંગલોની અગત્યતા વિશે અને વન આચ્છાદન ઘટવાથી કઈ કઈ સમસ્યાઓ ઉત્પન્ન થાય છે તેના વિશે વાત કરી। અસ્તુ।